શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને માર્કેટમાં એકદમ ફ્રેશ મેથીની ભાજી મળે છે. મેથીની ભાજી ખાવાથી ગરમાટો પણ આવે છે. ત્યારે આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી, હેલ્ધી અને સોફ્ટ એવા મેથીની ભાજીના ઢેબરા. એકદમ સિમ્પલ રેસીપી છે, તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એકદમ સોફ્ટ અને ટેસ્ટી ઢેબરા બનાવવા માટે મેં અહીં એક બાઉલમાં અડધો કપ ખાટું દહીં લઈ લીધું છે. હવે તેમાં 3 થી 4 મોટી ચમચી જેટલો ગોળ ઉમેરી લઈશું. આ ગોળ આપણે છીણીને ઉમેરવાનો છે. આ રીતે છીણીને ઉમેરવાથી એ દહીંમાં સારી રીતે મિક્સ થઈ જાય છે. તો બધો જ ગોળ આપણે આ રીતે છીણી લઈશું. દહીં સાથે ગોળને મિક્સ કરી લઈએ. ત્યારબાદ ઢેબરાનો લોટ બાંધવા માટે મેં અહીં 1.5 કપ જેટલો બાજરીનો લોટ લઈ લીધો છે. લોટ આપણે ચાળીને જ લેવાનો છે અને એમાં 1/3 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરી લઈશું. હવે એમાં 2 કપ જેટલી ફાઇન ચોપ કરેલી મેથીની ભાજી એડ કરી લઈશું. આ ભાજીને મેં ધોઈ અને કોરા કકડા પર સૂકવી દીધી હતી, એટલે એ એકદમ કોરી થઈ જાય. હવે એમાં 1/3 કપ જેટલા લીલા ધાણા, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, 1 ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી લઈશું. 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરવાની છે અને 2 ચમચી જેટલું લીલું લસણ ફાઇન ચોપ કરીને ઉમેરી લઈશું. હવે આપણે એમાં 1 ચમચી જેટલો અજમો લઈ અને હાથમાં આ રીતે મસળી અને એડ કરવાનો છે. ઢેબરામાં અજમો ઉમેરવાથી ઢેબરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી મરી પાવડર એડ કરી લઈશું. અડધી ચમચી હળદર અને અડધી ચમચી હિંગ ઉમેરવાની છે. હવે આપણે એમાં ટેસ્ટને અકોર્ડિંગ મીઠું એડ કરી લઈશું. હવે ઢેબરા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે એના માટે આપણે મોણ ઉમેરી લઈશું. મોણમાં તમે તેલ અથવા ઘી તમને જે ગમે એ તમે ઉમેરી શકો છો. અત્યારે મેં અહીં તેલનો જ ઉપયોગ કર્યો છે. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગોળ અને દહીંનું જે મિક્સર બનાવ્યું હતું એ થોડું થોડું કરી અને આ રીતે લોટમાં એડ કરતા જઈશું. એક સાથે આ મિક્સર નથી એડ કરવાનું. આ લોટ બાંધવામાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. ફક્ત દહીં અને ગોળથી જ આ લોટ બંધાઈ જશે. બધું જ મિક્સ કરતાં કરતાં આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. ઢેબરાનો ટેસ્ટ આ રીતનો ખાટો મીઠો હોય તો જ સારા લાગે છે, પણ જો તમને ગળ્યું ના પસંદ હોય તો તમારે ગોળને સ્કીપ કરી લેવાનો. આ લોટ તમારે બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં એવો રાખવાનો. તો ઢેબરા બનાવવા માટેનો લોટ આપણો બંધાઈ ગયો છે અને આપણે જે ગોળ અને દહીંનું મિક્સર કર્યું હતું એનાથી જ આપણો લોટ બંધાઈ ગયો છે. એમાં કોઈ પાણી ઉમેરવાની જરૂર નથી પડી. હવે આપણે 1 ચમચી જેટલું તેલ લઈ અને એને આ રીતે મસળી લઈશું. હવે તરત જ આપણે એમાંથી લુવા બનાવી લઈશું. તમારે જે સાઈઝના ઢેબરા બનાવવા હોય એ રીતના લુવા બનાવી લેવા. જો લોટ હાથ પર ચોંટતો હોય તો હાથને તેલવાળા કરી લેવા. હવે લુવાને આ રીતે હથેળીથી ચપટા કરી લઈશું. તો બધા જ લુવા મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે એમાંથી એક લુવો લઈ અને કોરા લોટથી આ રીતે લુવાને કોટ કરી લઈશું અને એમાંથી ઢેબરા વણી લઈશું. હથેળીથી એકવાર ચપટું કરી લઈએ. બાજરીનો લોટ છે અને આપણે એમાં મેથીની ભાજી એડ કરી છે એટલે એની કિનારીઓ ફાટશે જ. તો આ રીતે એક સરખી સાઈઝના આપણે ઢેબરા વણી લઈશું. આ રીતે ઢેબરા થોડા જાડા જ વણવાના છે. બહુ પાતળા ઢેબરા હોય તો એ ખાવામાં સારા નથી લાગતા. હવે આપણે એને આ રીતનો ધરવાળો વાટકો લઈ અને કિનારીઓ કટ કરી લઈશું, જેથી બધા ઢેબરા આપણા એક સરખી સાઈઝના થાય. કિનારીઓથી કટ કરેલો ડો આપણે બીજા ઢેબરા બનાવવામાં ઉમેરી લઈશું. આવી જ રીતે આપણે બધા ઢેબરા વણીને તૈયાર કરી લઈશું.
ગરમ તવા પર થોડું તેલ મૂકી અને ઢેબરા શેકી લઈશું. તેલને પહેલાં આપણે તવા પર સ્પ્રેડ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે આ રીતે ઢેબરાને શેકી લેવાના છે. હવે એક સાઈડ થઈ જાય એટલે બીજું થોડુંક તેલ ઉમેરી અને એને પણ સ્પ્રેડ કરી લઈશું. એક સાઈડ શેકાઈ જાય એટલે આપણે એને પલટાવી અને બીજી સાઈડ પણ એ જ રીતે શેકી લેવાનું છે. ગેસની આંચ અત્યારે સ્લો જ રાખવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ થોડી હાઈ કરી લઈશું અને એને ફરી એકવાર પલટાવી લઈશું. આ રીતે ઉલટ-પુલટ કરી અને આપણે ઢેબરાને શેકી લેવાના છે. આ મેથડથી તમે ઢેબરા બનાવશો તો તમારા ઘરમાં બધાને બહુ જ ભાવશે. ચોક્કસ એકવાર ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ઢેબરાનો કલર આવ્યો છે અને એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. આ રીતે તેલ મૂકી અને બીજા ઢેબરા પણ આપણે શેકી લેવાના છે. તો તૈયાર છે આપણા એકદમ હેલ્ધી અને સુપર ટેસ્ટી એવા મેથીની ભાજીના ઢેબરા. રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ દ્વારા ચોક્કસ જણાવજો. આ ઢેબરાની રેસીપી જો તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. આવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરજો જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thanks for watching.